સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું। જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો। તો આજે આપણે ઓનિયન અપ્પમ બનાવતા શીખીશું, જે બધા જ ઘરના સભ્યોને ખૂબ જ ભાવશે અને બાળકોને પણ ખૂબ જ ભાવશે, કારણ કે એ અપ્પમ ખૂબ જ ટેસ્ટી બને છે અને ઓનિયનનો ઉપયોગ કરીને બનાવશો એટલે ખૂબ જ ટેસ્ટી લાગશે। તો આજે આપણે એકદમ ટેસ્ટી અને ખૂબ જ ઝડપથી બની જતા ઓનિયન અપ્પમ બનાવીશું। તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ઓનિયન અપ્પમ। એકદમ ટેસ્ટી ઓનિયન અપ્પમ બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોઈ લઈએ। મેં એક મોટી વાટકી સોજી લીધો છે, જે ઝીણો આવે છે તે, અને એની સામે એક વાટકી આપણે ઝીણી સમારેલી ડુંગળી લેવાની છે। એટલે મીડિયમ સાઇઝની 3 નંગ ડુંગળી સમારો એટલે એક વાટકી જેવી થઈ જાય। એટલે જેટલું સોજ્યું એટલી ડુંગળી લેશો એટલે આપણા અપ્પમ ખૂબ જ ટેસ્ટી બનશે। 2 મોટી ચમચી દહીં, ખાટું દહીં આવે છે તે લેવાનું છે, એટલે ખૂબ જ ટેસ્ટી બને અપ્પમ। એક ટુકડો આદુનો મેં છીણેલો છે અહીંયા, એક નાની ચમચી તલ સફેદ, 1 ચમચી નમક લીધું છે, 3 મીડિયમ સાઇઝના તીખા મીડિયમ આવે છે તે એ મરચાં મેં લીલા સમારેલા લીધા છે, અડધી ચમચી લીંબુનો રસ, થોડી ચમચી હાફ ટીસ્પૂન ને 1/4 ટીસ્પૂન મેં સોડા લીધો છે, જે ખાવાનો બેકિંગ સોડા આવે છે તે, એ 2 મોટી ચમચી ઝીણી સમારેલી લીલી કોથમીર, શેકેલા જીરાનો પાવડર 1 ચમચી, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, જરૂર મુજબ પાણી, એટલે 1 કપ મેં અત્યારે પાણી લીધું છે, 1 ચમચી લાલ મરચું પાવડર, અને જરૂર મુજબ તેલ લેવાનું છે। મેં અહીંયા 5 થી 4 ચમચી તેલ લીધું છે। તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ઓનિયન અપ્પમ। ઓનિયન અપ્પમ બનાવવા માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે। તો સૌપ્રથમ આપણે જે સોજી લીધો હતો 1 મોટી વાટકી, તે આપણે બાઉલની અંદર એડ કરી દઈશું। તો આપણો સોજી એડ થઈ જાય પછી આપણે એની અંદર બધા જ મસાલા એડ કરી દેવાના છે। તો હવે આપણે જે 2 મોટી ચમચી ઝીણી સમારેલી કોથમીર લીધી હતી તે એડ કરી દઈએ। લીલું મરચું આપણું જે મેં 3 નંગ લીધા હતા મીડિયમ તીખા એવા ઝીણા સમારેલા તે એડ કરી દઈએ। નમક એડ કરી દઈએ। નમકનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછું કરી શકો છો। શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈએ। છીણેલું આદું એડ કરી દઈએ 1 ટુકડો। લાલ મરચું પાવડર એડ કરી દઈએ। લાલ મરચાંનું પ્રમાણ પણ તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછું કરી શકો છો। ગરમ મસાલો અડધી ચમચી, એ પણ તમે ખાતા હોય તો નાખો, નહીતર તમે સ્કીપ પણ કરી શકો છો। હળદર એડ કરીએ એટલે આપણા અપ્પમનો કલર મસ્ત આવે છે, એટલા માટે અડધી ચમચી મેં હળદર એડ કરી છે। સફેદ તલ એડ કરવાના, જેની ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવે છે, એટલે આપણે સફેદ તલ એડ કરી દઈશું। 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈએ, અને લાસ્ટમાં આપણે જે પેલા આપણે સોડા લીધા હતા 1/4 ચમચી ટીસ્પૂન એ તે એડ કરી અને ઉપર આપણે દહીં એડ કરી દેવાનું છે, જેથી આપણા સોડા એકદમ મસ્ત ફૂલી અને આપણા બેટરમાં મસ્ત એડ થઈ અને મસ્ત બેટર બને એકદમ સ્મૂથ। તો હવે લાસ્ટમાં આપણે ડુંગળી એડ કરી દઈએ બધી જ, 1 મોટી ચમચી મોટો વાટકો આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરી અને ઉપરથી લીંબુનો રસ એડ કરી અને પછી બધી જ વસ્તુને આપણે મિક્સ કરવા। આપણે ડુંગળી ઉપર લીંબુનો રસ એડ કરી અને ચમચી વડે બધી જ વસ્તુને આવી રીતે મિક્સ કરી લઈએ, જેથી આપણા બેટરની અંદર મસ્ત રીતે બધી વસ્તુ મિક્સ થઈ અને એકદમ ટેસ્ટી આપણા અપ્પમ બને એટલા માટે। અને આપણે આ બેટરને અડધો કલાક માટે મિક્સ કરી પાણી એડ કરી અને અપ્પમ બને એવું બેટર રેડી કરી અને રેસ્ટ કરવા માટે રાખી દેવાનું છે, જેથી આપણા અપ્પમ એકદમ ટેસ્ટી અને સોફ્ટ બને અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે। તો હવે આપણે બધી જ વસ્તુ ચમચા વડે મિક્સિંગ બાઉલમાં મિક્સ કરી અને આપણે હવે એની અંદર થોડું પાણી એડ કરતા જશું અને આપણું બેટર અપ્પમ બને એવું આપણે રેડી કરી લઈશું। તો હવે આપણે એમાં પાણી એડ કરતા જઈએ અને મિક્સ કરી લઈએ। તમે જોઈ શકો છો આપણે જે પાણી જરૂર મુજબ જ એડ કરવાનું છે। આપણું બેટર અપ્પમ બને એવું રેડી થાય એટલે આપણે એને થોડી વાર માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું ઢાંકીને અડધો કલાક માટે, જેથી આપણું સોજી ફૂલી અને મસ્ત રીતે બધો મસાલો પણ વ્યવસ્થિત રીતે અંદર મિક્સ થઈ જાય। તો હવે આપણે હજુ પાણીની જરૂર છે, તો જો આપણે એની અંદર થોડું પાણી એડ કરતા જશું અને મિક્સ કરી અને થોડી વાર માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું। આપણું ઓનિયન અપ્પમ બનાવવા માટેનું બેટર રેડી થઈ ગયું છે। તો હવે આપણે અપ્પમ બનાવી લેશું।
આપણું બેટર રેડી થઈ ગયું હતું અપમ બનાવવા માટેનું. તમે જોઈ શકો છો આવી કન્સિસ્ટન્સીમાં આપણે એનું બેટર રેડી કરવાનું છે, જેથી આપણા અપમ એકદમ મસ્ત બને. તો હવે આપણે અપમ બનાવવાના છે. એના માટે મેં ગેસ ચાલુ કરી જે અપમની પેન આવે છે તે ગરમ કરવા માટે મૂકી છે. તો હવે આપણે પેનની અંદર તેલ ગરમ કરવા માટે રાખી દઈએ, બધા જ પેલાની અંદર એના પાર્ટની અંદર. તો આપણે બધા પાર્ટમાં થોડી ચમચી વડે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર બેટર એડ કરીશું અપમ બનાવવા માટે. તો આપણે બધા જ પાર્ટમાં તેલ એડ કરી દઈએ અને તેલ ગરમ થાય પછી આપણે એની અંદર બેટર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણે બધા જ એના પાર્ટમાં અપમની પેનમાં આપણે તેલ એડ કરી દીધું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને અપમ બનાવવાના છે, જેથી અંદરથી પણ મસ્ત રીતે એ પાકી જાય અને એકદમ ટેસ્ટી બને. તો હવે આપણું અપમની અંદર જે પેનમાં તેલ એડ કર્યું છે તે ગરમ થઈ ગયું છે. તો ચમચી વડે આપણે અપમની પેનની અંદર જે આપણું બેટર છે તે આવી રીતે એડ કરી અને અપમનો શેપ આવી રીતે ચમચી વડે આપી દઈશું, જેથી આપણા અપમ ખૂબ જ મસ્ત બને. તો આવી રીતે આપણે પેનની અંદર બધા જ અપમનું બેટર એડ કરી દેવાનું છે અને આપણે એને પકવવા માટે રાખવાનું છે. તો હવે આપણે બધા જ પેનની અંદર આપણે અપમનું બેટર એડ કરી દઈશું. આપણે અપમની પેનની અંદર બધા પાર્ટમાં અપમનું બેટર એડ કરી દીધું છે અને પકવવા માટે રાખી દીધું છે. તો આપણે જે પહેલાં એડ કર્યું હોય અપમની અંદર બેટર અપમ બનાવવા માટે, તો આપણે એને ચમચી વડે આમ પલટાવી અને ચેક કરી લેવાનું. લાઇટ બ્રાઉન થઈ જાય એટલે એને પલટાવી અને આવી રીતે બીજી સાઈડ પકવવા માટે રાખી દેવાનું છે, જેથી આપણા અપમ ખૂબ જ મસ્ત ટેસ્ટી બને. તો હવે આપણે આવી રીતે બધા જ અપમને આવી રીતે થોડા પ્રેસ કરી અને બીજી સાઈડ પકાવવા માટે પલટાવીને રાખી દઈશું. તો આવી રીતે આપણે બધા જ અપમને આટલા લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી પકાવી અને પલટાવી લઈશું. અહીંયા મેં બધા જ અપમને પલટાવી અને બીજી સાઈડ પકાવવા માટે રાખી દીધા છે, ગેસની ફ્લેમ મીડિયમ રાખીને. તો હવે આપણે એને 1 થી 2 મિનિટ માટે બીજી સાઈડ પણ લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને પકાવી લેવાના છે. તો આવી રીતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને અપમને પકાવી લેશું અને આવી રીતે આપણે બીજા બેટરના પણ અપમ બનાવી લેશું. આપણા અપમને હવે આપણે ચેક કરી લઈશું ચમચી વડે પલટાવીને એક સાઈડ. તો તમે જોઈ શકો છો આપણા મસ્ત રીતે અપમ પાકી અને રેડી થઈ ગયા છે. તો આવી રીતે આટલા લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે બધા જ અપમને પકાવી લેશું. તમે જોઈ શકો છો આપણા બધા જ ઓનિયન અપમ મસ્ત ક્રિસ્પી અને ટેસ્ટી તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી અને સર્વ કરી લઈશું. તો તમને મારી આવી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો હવે આપણે આ અપમને એક ડીશમાં કાઢી લઈશું અને આપણું જે બીજું અપમનું બેટર છે એમાંથી આપણે હવે બીજા અપમ પણ આવી રીતે તૈયાર કરી લઈશું. તો તૈયાર છે એકદમ ક્રિસ્પી અને ખૂબ જ ટેસ્ટી એવા ઓનિયન અપમ. આ અપમને તમે બનાવવામાં ખૂબ જ આસાન છે. તો તમે પણ આ રેસીપી જોઈને ઘરે આ અપમ જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી બનશે અને તમારા ઘરના સભ્યોને પણ જરૂરથી ભાવશે. તો તમારી રેસીપી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. થેન્ક્સ ફોર વોચિંગ.